Hello students, welcome back to the platform of Pimla Vidyalay e-classes. લાસ્ટ વિડિયો લેક્ચરમાં આપણે જે ડીએનએ રેપ્લિકેશનનું ઇનિશિએશન પ્રોસેસ છે એમાં કયા એન્ઝાઇમ્સ નેસેસરી છે એ ત્રણ એન્ઝાઇમ્સ વિશે આપણે ચર્ચા કરી હતી. કયા? તો કે હેલિકેસ, એસએસબી પ્રોટીન્સ એન્ડ ડીએનએ ટોપોઆઇસોમરેઝ. હવે આજે આપણે જે રેપ્લિકેશનનું સેકન્ડ પ્રોસેસ મતલબ કે સેકન્ડ સ્ટેપ છે જે કે એના વિશે ચર્ચા કરીશું. પ્રોટીન્સ ઇન્વોલ્વ ઇન ઇલોંગેશન ઓફ ડીએનએ રેપ્લિકેશન, એટલે કે જે ઇલોંગેશન પ્રોસેસ છે, કન્ટિન્યુએશનની પ્રોસેસ, એમાં કયા પ્રોટીન્સ ઇન્વોલ્વ છે એના વિશે જોઈએ. ઓકે, there are four proteins and enzymes which are DNA primase, DNA polymerase 3, DNA polymerase 1 and DNA ligase involved in elongation of DNA replication. ઓકે, એટલે કે ઇલોંગેશનની જે પ્રોસેસ છે એમાં ચાર એન્ઝાઇમ્સ નેસેસરી છે જે જોઈએ. કે ફોર્થ નંબર જે ત્રણ આપણે જોઈ ગયા અને ચોથો આ છે, એટલે કે ડીએનએ પ્રાઇમેસ, કે જેને ડીએનએ જી પણ કહી શકાય છે. કે ઇનિશિએશન ઓફ ડીએનએ સિન્થેસિસ રિક્વાયર્સ અ શોર્ટ પોલીન્યુક્લિયોટાઇડ વિથ અ 5' ટ્રાઇફોસ્ફેટ એન્ડ અ 3' એન્ડ ધેટ નોન એઝ અ આરએનએ પ્રાઇમર્સ. ઓકે, એટલે કે કોઈ પણ જે ડીએનએ સિન્થેસિસની પ્રોસેસનું તમારે ઇનિશિએશન કરવું છે તો કે એના માટે શોર્ટ પોલીન્યુક્લિયોટાઇડ કે જેને આપણે આરએનએ પ્રાઇમર કહીએ છીએ એ મતલબ કે એ નેસેસરી છે, કે જેનો એક જે એન્ડ છે એ 5' ટ્રાઇફોસ્ફેટ એટલે કે ફોસ્ફેટ 5' ફોસ્ફેટ હોય છે, જ્યારે જે બીજા એન્ડે 3' ગ્રુપ આવેલું હોય છે. ઓકે, This hydroxyl group serves as the first acceptor of nucleotide by action of DNA polymerase. ઓકે, એટલે કે આ જે હાઇડ્રોક્સાઇલ ગ્રુપ છે 3' ગ્રુપ કે જે આરએનએ પ્રાઇમર્સમાં છે એ એઝ અ સર્વ થશે શેના માટે? તો કે ન્યુક્લિયોટાઇડ એક્સેપ્ટર તરીકે જે ડીએનએ પોલિમરેઝ દ્વારા સિન્થેસાઇઝ કરવામાં આવે છે. ઓકે, આરએનએ પ્રાઇમર સિન્થેસાઇઝડ બાય ડીએનએ પ્રાઇમેઝ બાય યુઝિંગ ધ ડીએનએ ટેમ્પલેટ. એટલે કે આરએનએ પ્રાઇમર્સ કેવી રીતના સિન્થેસાઇઝ થશે? તો કે એ ડીએનએ પ્રાઇમેઝ જે એન્ઝાઇમ્સ છે એની હેલ્પ કરીને જે ડીએનએ ટેમ્પલેટ છે એના મતલબ કે ટેમ્પલેટની મદદથી એ સિન્થેસાઇઝ થશે. ડીએનએ પોલિમરેઝ કેન નોટ ઇનિશિએટ ડીએનએ સિન્થેસિસ, એટલે કે ડીએનએ જે પોલિમરેઝ છે એ ડીએનએ સિન્થેસિસનું ઇનિશિએશન કરી શકતું નથી, એટલા માટે આપણને આરએનએ પ્રાઇમર્સની જરૂર પડે છે. ડીએનએ પોલિમરેઝ The enzyme primase associated with SSB proteins forms a complex called primosomes that produce RNA primers. એટલે કે આ એન્ઝાઇમ્સ છે કે જે ડીએનએ પ્રાઇમેઝ એ કોની સાથે એસોસિએટેડ થયેલો હોય છે? એસએસબી પ્રોટીન, સિંગલ સ્ટ્રેન્ડેડ બાઇન્ડિંગ પ્રોટીન, એની સાથે એસોસિએટ થાય છે અને કોમ્પ્લેક્સ બનાવે છે અને કહેવાય પ્રાઇમોઝોમ્સ, અને શેનું પ્રોડક્શન કરશે? આરએનએ પ્રાઇમર્સનું. ઓકે, Primase synthesizes the RNA primers, approximately 10 nucleotide long, that are complementary and antiparallel to DNA ટેમ્પલેટ. એટલે કે આ જે પ્રાઇમેઝ જે પ્રાઇમરનું સિન્થેસાઇઝ કરે છે એ કેવા હોય છે? તો કે 10 ન્યુક્લિયોટાઇડ લોંગ, અને એ જે ડીએનએ સ્ટ્રેન્ડ હતી એનાથી કોમ્પ્લિમેન્ટરી અને એન્ટીપેરેલલ હશે. As a result of primosomes, RNA primers are constantly being synthesized at replication fork on lagging strand. ઓકે, એટલે કે જે પ્રાઇમોઝોમ્સ જેમ બનતા જાય છે મતલબ કે ડીએનએ પ્રાઇમેઝ અને જે એસએસબી પ્રોટીન બાઇન્ડ થતા જાય છે એમ આરએનએ પ્રાઇમર્સ પણ સિન્થેસાઇઝ થતા જશે કોન્સ્ટન્ટલી. ઓકે, અને એ રેપ્લિકેશન ફોક સાથે અટેચ થઈ અને જે લેગિંગ સ્ટ્રેન્ડ છે એનું ફોર્મેશન કરશે કે જે ડીએનએ રેપ્લિકેશન સ્ટાર્ટ કરી દેશે અને એને કન્ટિન્યુ રાખશે. ઓનલી વન આરએનએ સિક્વન્સ ઇઝ સિન્થેસાઇઝ એટ ઓરિજિન ઓફ રેપ્લિકેશન ઓન ધ લીડિંગ સ્ટ્રેન્ડ. ઓકે, લીડિંગ સ્ટ્રેન્ડમાં જે કન્ટિન્યુઅસ પ્રોસેસ થશે આખી, કે જે ઓનલી વન જે આરએનએ સિક્વન્સ છે એનું સિન્થેસિસ થશે જે આપણે જોઈએ. ઓકે, દેખો અહીંયા તમે જોઈ શકો છો કે જે પેરેન્ટલ ડુપ્લેક્સ છે મતલબ કે જે ડીએનએ ડબલ હેલિક્સ છે એનું જે પહેલાં તો ઓપન અપ થશે જે 3 એન્ઝાઇમ્સ હતા એની મદદથી, અને પછી ત્યાં આરએનએ પ્રાઇમર જે ડીએનએ રેપ્લિકેશન ઇનિશિએટ કરશે, અને જે લીડિંગ સ્ટ્રેન્ડ છે એ કન્ટિન્યુઅસ સ્ટ્રેન્ડ છે, જ્યારે અહીંયા લેગિંગ સ્ટ્રેન્ડ છે એની અંદર વચ્ચે ગેપ જોવા મળે છે કે જે નાના નાના પીસીસના ફોર્મમાં અહીંયા આગળ જે સ્ટ્રેન્ડનું ફોર્મેશન થાય છે. તો એ જે પીસીસ છે મતલબ કે ટુકડા છે અને આપણે ઓકાઝાકી ફ્રેગમેન્ટ્સ કહીશું. ઓકે, એના પછીનો એન્ઝાઇમ છે ડીએનએ પોલિમરેઝ 3, ડીએનએ પોલ 3.
DNA polymerase plays an essential role in DNA replication. It is multimeric enzyme or holoenzyme having 10 subunits such as alpha, beta, epsilon, theta, 2, gamma, delta, delta dash, chi and psi. એટલે કે આ જે મલ્ટીમેરિક એન્ઝાઇમ છે, ઓકે, અને એની અંદર કેટલા 10 સબયુનિટ છે જે મેં તમને કીધા, બરાબર. એ 10 સબયુનિટ એની અંદર રહેલા છે. All these 10 subunits are needed for DNA replication and all having different function. એટલે કે આ દરેક એ DNA રેપ્લિકેશન માટે નેસેસરી છે એન્ડ એ દરેકનું જુદું જુદું ફંક્શન છે રેપ્લિકેશનમાં. The holoenzymes made up of all 10 units, while the core enzymes made up of the 3 subunits alpha, beta and theta. Okay. Remaining 7 subunits increase processivity of DNA replication. मतलब કે જે અહીંયા 3 હતા એના સિવાયના જે 7 સબયુનિટ્સ છે એ DNA રેપ્લિકેશનની જે પ્રોસેસ છે એને ઇન્ક્રીઝ કરવા માટે હેલ્પ થાય છે. ઓકે. There are 2 functions of DNA polymerase 3 in DNA replication. ઓકે. આ જે DNA polymerase 3 છે એના 2 ફંક્શન્સ છે. 5 days to 3 days polymerization activity and 3 days to 5 days exonuclease activity. એમાં ફર્સ્ટ જોઈએ તો કે 5 days to 3 days polymerization activity. The synthesis of a new DNA strand catalyzed by DNA polymerase 3 in 5 days to 3 days direction, which is antiparallel to the parent DNA strand. એટલે કે જે ડીએનએ નવી ડીએનએ સ્ટ્રેન્ડનું જે સિન્થેસિસ થાય છે એ ડીએનએ પોલિમરેઝ 3 દ્વારા એ 5 days to 3 days ડાયરેક્શનમાં હશે અને એનાથી એન્ટીપેરેલલ હશે ટુ ધ પેરેન્ટ ડીએનએ સ્ટ્રેન્ડ. ઓકે. જે પેરેન્ટ ડીએનએ સ્ટ્રેન્ડ હશે એનાથી આ જે નવી બનતી ડીએનએ સ્ટ્રેન્ડ છે એકદમ એન્ટીપેરેલલ હશે. ઇટ ઇઝ રિક્વાયર્ડ 4-deoxyribonucleoside ટ્રાયફોસ્ફેટ DATP, DGTP, DCTP એન્ડ DTTP. એટલે કે જે એડેનોસાઇન ટ્રાયફોસ્ફેટ, ગ્વાનોસાઇન ટ્રાયફોસ્ફેટ, સાઇટોસિન ટ્રાયફોસ્ફેટ એન્ડ થાઇમિડિન જે ટ્રાયફોસ્ફેટ છે એટલે કે એ નેસેસરી છે, બરાબર. 3 days to 5 days exonuclease activity એટલે કે proof reading activity. Fidelity of replication is most important for the organism. એટલે કે જે રેપ્લિકેશન પ્રોસેસ થઈ છે એ પરફેક્ટ છે કે નહીં એ જ એ ઓર્ગેનિઝમ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે. DNA polymerase 3 checks the incoming nucleotides on a growing DNA strand and removes the mispair of nucleotide bases. This process known as proofreading activity. એટલે કે આ જે DNA polymerase 3 છે એ 5 days to 3 days રેપ્લિકેશન કરશે, જ્યારે 3 days to 5 days એ જે ડીએનએ સ્ટ્રેન્ડ છે એની અંદર કોઈપણ પ્રકારની જે મિસપેર, કોઈપણ પ્રકારનું બીજો ન્યુક્લિયોટાઇડ એડ નથી થયો એ ચેક કરશે અને જો થયો હશે મતલબ કે પ્રોસેસ નોન એઝ જે મિસપેર છે એને ચેક કરે છે અને આપણે શું કહીશું પ્રૂફ રીડિંગ. The exonuclease activity catalyzed in 3 days to 5 days direction to remove the mismatch nucleotide. કે જે રેપ્લિકેશન થયું હતું એનાથી એન્ટીપેર એટલે કે એનાથી ઊંધી રીતે જે 5 days to 3 days જો રેપ્લિકેશન થશે તો 3 days to 5 days એની જે એક્ઝોન્યુક્લિયસ એક્ટિવિટી હશે ને એની અંદર કોઈ પણ પ્રકારના જો ન્યુક્લિયોટાઇડ મિસમેચ મતલબ કે મિસપેર હશે તો એને શું કરવામાં આવશે રિમૂવ કરવામાં આવશે. ઓકે. 6 નંબર DNA પોલિમરેઝ 1 DNA પોલ 1 કે જેને આપણે કોનબર્ગ એન્ઝાઇમ્સ પણ કહીશું. વાય તો કે ઇટ ઇઝ ડિસ્કવર્ડ બાય આર્થર કોનબર્ગ, સો ઇટ ઓલ્સો નોન એઝ કોનબર્ગ એન્ઝાઇમ. There are 3 functions of DNA polymerase 1 in DNA replication. First જોઈએ 5 days to 3 days polymerization activity. એટલે કે DNA polymerase 1 have polymerization activity in 5 days to 3 days direction and fill the gaps. ઓકે. એટલે કે એની જે પોલિમરાઇઝેશન એક્ટિવિટી ડીએનએ રેપ્લિકેશન કરવાની જે એક્ટિવિટી છે 5 days to 3 days ડાયરેક્શનમાં હોય છે અને ગેપ્સ પણ ફિલઅપ કરે છે કે જે ઓકાઝાકી ફ્રેગમેન્ટમાં હોય છે. ઓકે. It is DNA dependent activity and requiring a 3 days primer site and a template strand. એટલે કે જે આ શું છે ડીએનએ ડિપેન્ડન્ટ એક્ટિવિટી છે એટલા માટે એને ટેમ્પલેટ નેસેસરી છે અને પ્રાઇમર પણ જોઈશે. ઓકે. 3 days to 5 days exonuclease activity. DNA polymerase 1 act as a 3 days to 5 days exonuclease which proofreads the newly synthesized DNA. એટલે કે જે નવું ડીએનએ બન્યું છે એનું પ્રૂફ રીડિંગ કરવા માટે પણ આ એન્ઝાઇમ કરે છે. ઓકે. If polymerase 1 erroneously incorporates a wrong nucleotide at the end of the growing DNA chain,
polymerization activity is inhibited and 3 days to 5 days exonuclease remove the off ending nucleotide. એટલે કે જે રેપ્લિકેશન થઈ રહ્યું છે અને જો કોઈ રોંગ ન્યુક્લિયોટાઇડ એની અંદર ઇન્કોર્પોરેટ થઈ ગયો તો એ એઝ એટ અ મોમેન્ટ એ જે રેપ્લિકેશન છે ત્યાં શું થઈ જશે, ઇન્હિબિટેડ થઈ જશે, એની પોલિમરાઇઝેશન એક્ટિવિટી ઇન્હિબિટ થશે અને એ જગ્યાએ એ જે છેલ્લો જે ઓફ એન્ડિંગ ન્યુક્લિયોટાઇડ હતો એ રિમૂવ થશે અને ફરીથી એ જે પછી પોલિમરાઇઝેશન એક્ટિવિટી સ્ટાર્ટ થશે. ઓકે, ત્રીજું ફંક્શન તો કે 5 days to 3 days exonuclease activity. RNA primers are removed and replaced at the end of the newly synthesized DNA. એટલે કે જે નવી ડીએનએ સ્ટ્રેન્ડ સિન્થેસાઇઝ થઈ ગઈ છે એના પછી એના અંદરથી જે આરએનએ પ્રાઇમર્સ છે એને રિમૂવ કરવામાં આવે છે. ઓકે, DNA polymerase 1 act as a 5 days to 3 days exonuclease that is hydrolytically remove the RNA primers. એટલે કે આરએનએ પ્રાઇમર્સને શું કરે છે, 5 days to 3 days exonuclease એક્ટિવિટી દ્વારા એ લોકો એને રિમૂવ કરે છે. It also remove pyrimidine diamonds which are formed when DNA is exposed to ultraviolet light. એટલે કે એની અંદર જે રેપ્લિકેશન થયું એની અંદર જો ઇન કેસ અલ્ટ્રાવાયોલેટ લાઇટના કારણે જો કોઈપણ પ્રકારના ડાયામર્સ એટલે કે પિરિમિડિન ડાયામર્સ, થાઇમિન ડાયામર્સ જો પ્રોડ્યુસ થાય છે તો એ ડાયામર્સને પણ એ રિમૂવ કરે છે. ઓકે, નીચે તમે ફિગરમાં જે આપણે વાત કરી દરેક ફંક્શન એ તમને અહીંયા નીચે ફિગરમાં દર્શાવેલ છે. Okay. 7th, DNA ligase. DNA ligase catalyze the formation of a phosphodiester linkage between the 5 days phosphate group on the DNA, which is synthesized by DNA polymerase 3, and the hydroxyl group on the DNA Okazaki pieces, which made by DNA polymerase 1. This process known as nick sealing. એટલે કે ડીએનએ લાઇગેસ શું કરે છે તો કે ફોસ્ફોડાઇસ્ટર લિંકેજ કે જે 5 days ફોસ્ફેટ ગ્રુપ્સ એન્ડ જે 3 days જે OH ગ્રુપની વચ્ચે એટલે કે 3 days હાઇડ્રોક્સિલ ગ્રુપની વચ્ચે જે કોઈપણ પ્રકારનું જે નિક રહી ગયા હશે તો એ નિકને સીલ કરવાનું કામ ડીએનએ લાઇગેસ કરશે. કે જે તમને ખબર છે કે ઓકાઝાકી ફ્રેગમેન્ટ્સ હતા એમની વચ્ચે નિક્સ હતા કે જેમને ફિલઅપ કરવાનું કામ કોણ કરશે, ડીએનએ લાઇગેસ. It requires the energy that utilized by the breakdown of ATP to AMP and PPI. ઓકે, મતલબ કે જે આ જે પ્રોસેસ છે એના માટે ડીએનએ લાઇગેસને એનર્જી નેસેસરી છે. એ એનર્જી એ કોના બ્રેકડાઉન દ્વારા મેળવશે તો કે એટીપી એટલે કે એડેનોસાઇન ટ્રાયફોસ્ફેટને એ એડેનોસાઇન મોનોફોસ્ફેટમાં કન્વર્ટ કરશે અને જે એનર્જી એમાંથી રિલીઝ થશે એનો યુઝ કરી અને પછી આ જે નિક સેલિંગની પ્રોસેસ છે એ કરશે. ઓકે. Okay, hope you like it. Thank you for watching.